हेलो फ्रेंड्स, आई वेलकम ऑल ऑफ यू। आज आप चेप्टर नंबर 3 दाखलाओ लई रहा छे। ए दाखलाओ शीखता पहला आपणे एक अगत्यनो पॉइंट शीखी लईए, जेनुं नाम छे एसी प्रवाह, एसी करंट। एसी नुं फूल फॉर्म छे अल्टरनेटिंग करंट। आपणे जाणीए छीए वोल्टेज छे ते बे प्रकारना होय छे, डीसी एटले के डायरेक्ट करंट अने एसी એટલે કે અલ્ટરનેટિંગ કરંટ। ખ્યાલ આવ્યો? સૌ પ્રથમ આપણે ડીસી વિશે ખ્યાલ મેળવીશું। ડીસી વિશે માહિતી મેળવવા માટે આપણે આ સર્કિટનું એનાલિસિસ કરીશું। આ સર્કિટમાં એક બેટરી આપેલી છે, આ બેટરીનો પ્લસ છે, આ બેટરીનો માઇનસ છે, બેટરી સાથે એક અવરોધ છે તે જોડવામાં આવેલો છે। હવે બેટરીના જે વોલ્ટેજ છે, ધારો કે 5 વોલ્ટ, એ સમય જેમ વધે છે, ફોર એક્ઝામ્પલ 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, ખ્યાલ આવે, તો એનો જે વોલ્ટેજ છે એ ચેન્જ થતો નથી। આપણે જાણીએ છીએ કે લાંબા ગાળે જેમ બેટરીનો યુઝ કરીએ તો એનું ડિસ્ચાર્જ થાય છે, પછી 5 વોલ્ટેજમાં 4 વોલ્ટેજ, 3 વોલ્ટેજ, 2 વોલ્ટેજ એવી રીતે થાય છે, પરંતુ એ ડિસ્ચાર્જિંગ છે। અહીંયા સમય સાથે એના જે વોલ્ટેજ છે તે કોન્સ્ટન્ટ રહે છે, આવી રીતે, ખ્યાલ આવ્યો? એટલા માટે તેને ડીસી વોલ્ટેજ કહેવામાં આવે છે। આ સર્કિટમાં બેટરી જોડેલી છે, એનો અર્થ એવો છે કે અવરોધના બે છેડા વચ્ચે આપણે ડીસી વોલ્ટેજ આપીએ છીએ। એનો જે વિદ્યુત પ્રવાહ છે એ કઈ દિશામાં હોય છે? યસ, એક્ઝેક્ટલી, પ્લસથી માઇનસ। તો આ એ વિદ્યુત પ્રવાહની દિશા છે। હવે હું તમને ક્વેશ્ચન કરું કે ડીસી વોલ્ટેજમાં વિદ્યુત પ્રવાહની દિશા બદલાશે? નહીં, એક જ દિશામાં વિદ્યુત પ્રવાહ વહેશે। એટલા માટે આ જે પ્રવાહ છે તે ડીસી છે, ડાયરેક્ટ કરંટ છે। જે અવરોધમાંથી વિદ્યુત પ્રવાહની દિશા બદલાતી ના હોય તેવા વિદ્યુત પ્રવાહને ડીસી કહેવામાં આવે છે। ખ્યાલ આવ્યો મિત્રો? તો આ ડીસી છે। હવે એસી એટલે અલ્ટરનેટિંગ કરંટ, આનાથી ઉલટું થાય છે। આપણે આ સર્કિટ ડાયાગ્રામ છે તેનું એનાલિસિસ કરીએ। આ અવરોધ છે તેના બે છેડા વચ્ચે શું જોડેલું છે? એસી સોર્સ જોડેલો છે, ખ્યાલ આવ્યો? આ એસી સોર્સના છેડાઓ વચ્ચે જે ધ્રુવો હોય છે તે સતત બદલાતા હોય છે, એટલે કે પ્લસ માઇનસ, પ્લસ માઇનસ, પ્લસ માઇનસ એવી રીતે થતું હોય છે, ખ્યાલ આવ્યો? એસી વોલ્ટેજ છે એ સમય સાથે તેનો વોલ્ટેજ છે તે બદલાતો જતો હોય છે। ફોર એક્ઝામ્પલ, આપણે આ ગ્રાફનું એનાલિસિસ કરીએ તો એક્સ અક્ષ ઉપર ઓમેગા ટી છે, ઓમેગા એટલે કોણીય વેગ અને ટી એટલે સમય, એંગ્યુલર વેલોસિટી અને ટાઈમ છે। સૌપ્રથમ ધારો કે આ જે એસી સોર્સ છે એનો આ છેડો પ્લસ છે અને આ છેડો માઇનસ છે, તો એટલા માટે આપણે પ્લસ માઇનસ લખેલું છે। તો સૌરોધમાં વોલ્ટેજ 0 હોય છે, સમય વધે તો વોલ્ટેજ પણ વધીને શું થઈ જાય છે? મેક્સિમમ થઈ જાય છે, જેને VM વડે દર્શાવવામાં આવે છે, મેક્સિમમ વોલ્ટેજ। પછી શું થાય છે? સમય વધતા વોલ્ટેજ ઘટીને ફરીથી 0 થઈ જાય છે। હવે આ જે ધ્રુવો હતા પ્લસ માઇનસ, તે બદલીને માઇનસ પ્લસ થઈ જશે, ખ્યાલ આવ્યો મિત્રો? હવે ફરીથી વોલ્ટેજ છે તે 0થી મેક્સિમમ થશે અને મેક્સિમમથી 0 થશે। આવી રીતે એક સાયકલ છે તે પૂરી થાય છે, અને આ સાયકલ છે તે પુનરાવર્તિત થાય છે, ખ્યાલ આવ્યો? તો આવી રીતે એસી વોલ્ટેજમાં જે વોલ્ટેજ છે તે બદલાતો જતો હોય છે, એટલા માટે એને એસી વોલ્ટેજ કહેવામાં આવે છે। હવે આપણે એસી પ્રવાહ અલ્ટરનેટિંગ કરંટની વ્યાખ્યા લઈએ। અહીંયા શું થાય છે કે એસી સોર્સમાં જે છેડાઓ છે તે પ્લસ માઇનસ, માઇનસ પ્લસ, પ્લસ માઇનસ, માઇનસ પ્લસ થતા જાય છે, ખ્યાલ આવ્યો? એના લીધે શું થશે કે વિદ્યુત પ્રવાહ છે એની દિશા છે તે શરૂઆતમાં આવી રીતે હતી, પ્લસથી માઇનસ, ખ્યાલ આવ્યો? પછી ધ્રુવો બદલાશે તો વિદ્યુત પ્રવાહની દિશા પણ શું થશે? યસ, એક્ઝેક્ટલી, બદલાશે, ખ્યાલ આવ્યો? તો એસી પ્રવાહમાં વિદ્યુત પ્રવાહની જે દિશા છે તે વારાફરતી શું થતી જાય છે? બદલાતી જાય છે, ખ્યાલ આવ્યો? તો હવે આપણે તેની વ્યાખ્યા બનાવીએ। જો અવરોધમાંથી વિદ્યુત પ્રવાહની દિશા વારાફરતી બદલાતી હોય તો તેવા વિદ્યુત પ્રવાહને અલ્ટરનેટિંગ કરંટ
એસી કરંટ કહેવામાં આવે છે. ખ્યાલ આવે મિત્રો? અહીં આ જે ગ્રાફ દોરેલો છે એ ગ્રાફ સાઇન વિધેય આપે છે. તમે જાણો છો મેથ્સમાં જુદા જુદા ફંક્શન આવે છે, વિધેય આવે છે, સાઇન આવે, કોસ આવે, ટેન આવે, કોટ આવે. ખ્યાલ આવ્યો? તો આ જે ગ્રાફ છે એ સાઇન વિધેયનો છે. જુદા જુદા વિધેયનો ગ્રાફ કેવો હોય છે? જુદો જુદો હોય છે. તો આપણે આ ગ્રાફને સૂત્રના સ્વરૂપમાં લખી શકીએ. ખ્યાલ આવ્યો? આ જે ગ્રાફ છે તેને આપણે આ સૂત્ર વડે દર્શાવી શકાય. વી બરાબર વી ઝીરો સાઇન ઓમેગા ટી પ્લસ ફાઈ, જ્યાં વી છે એ ટી સમયે વોલ્ટેજ છે. ફોર એક્ઝામ્પલ અહીંયા વોલ્ટેજની વેલ્યુ છે તે આવી રીતે આપી શકાય. તો અહીંયા સમય છે તે તમારે નોંધવાનો રહે. ખ્યાલ આવ્યો? દરેક વખતે સમય કેવો હોય છે? જુદો જુદો હોય છે. તો તમને વોલ્ટેજની વેલ્યુ પણ કેવી મળે છે? જુદી જુદી મળે છે. એટલે કે આ જે વોલ્ટેજ છે તે બદલાતો જતો હોય છે. વી ઝીરો એટલે મહત્તમ વોલ્ટેજ. હવે મહત્તમ વોલ્ટેજ કેટલો છે? આ રહ્યો જેને વી ઝીરો વડે દર્શાવવામાં આવે છે. ઘણી વખત બુકમાં વી એમ પણ લખેલું હોય છે. વી એમ એટલે મેક્સિમમ વોલ્ટેજ. ખ્યાલ આવ્યો? સાઇન એટલે સાઇન વિધેય. ઓમેગા એટલે કોણીય વેગ, એંગ્યુલર વેલોસિટી. ટી એટલે સમય. અને ફાય એટલે કલા, ફેઝ. હવે કલા એટલે શું થાય, આવૃત્તિ એટલે શું થાય, તરંગલંબાઈ એટલે શું થાય, તેની માહિતી તમે ઉપર આઈ બટન આપેલું છે તેને તમે ક્લિક કરીને મેળવી શકો છો. તો આ એસી વોલ્ટેજનું મૂલ્ય છે તે તમે આ સૂત્ર દ્વારા મેળવી શકો છો. વી બરાબર વી ઝીરો સાઇન ઓમેગા ટી પ્લસ ફાઈ. જો તમારે એસી કરંટનું મૂલ્ય મેળવવું હોય તો તમે આ સૂત્ર દ્વારા મેળવી શકો છો. આઈ બરાબર આઈ ઝીરો સાઇન ઓમેગા ટી પ્લસ ફાઈ. ખ્યાલ આવ્યો? હવે આપણે આગળ વધીએ. નેક્સ્ટ પોઈન્ટ છે આરએમએસ પ્રવાહ, આરએમએસ કરંટ. આર એટલે રૂટ, એમ એટલે મીન, એસ એટલે સ્ક્વેર. રૂટ એટલે વર્ગમૂળ, મીન એટલે સરેરાશ, અને સ્ક્વેર એટલે એનો વર્ગ. આરએમએસ પ્રવાહ છે તેને આઈ આર એમ એસ વડે દર્શાવવામાં આવે છે. ખ્યાલ આવ્યો? આ સૂત્ર ઉપરથી આપણે આરએમએસ પ્રવાહની વ્યાખ્યા બનાવીશું. આ સૂત્ર કેવી રીતે આવ્યું તેના વિશે માહિતી મેળવીશું. અહીં જે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય છે તે આઈ ઝીરો ઉપરથી આપણને મળશે. આઈ ઝીરો એટલે વિદ્યુત પ્રવાહનું મહત્તમ મૂલ્ય. ખ્યાલ આવ્યો? જેમ વી ઝીરો હતો તો વી ઝીરો એટલે મહત્તમ વોલ્ટેજ, એવી રીતે આઈ ઝીરો એટલે મહત્તમ વિદ્યુત પ્રવાહ. આર એટલે રૂટ, રૂટ એટલે વર્ગમૂળ. તો તમારે શું કરવું પડે? આઈ ઝીરો છે તેનું શું લેવું પડે? વર્ગમૂળ લેવું પડે. ખ્યાલ આવ્યો? એમ એટલે મીન, સરેરાશ. તો તમે વિચારો આટલું મૂલ્ય છે તે શું છે? આઈ ઝીરો છે અથવા વી ઝીરો. ખ્યાલ આવ્યો? વોલ્ટેજ લેતા હોય તો તમારે શું લેવું પડે? વી ઝીરો. અને કરંટ લેતા હોય તો આઈ ઝીરો. આટલું મૂલ્ય છે તે આઈ ઝીરો છે, તો આમાં સરેરાશ કેટલું થાય? ખ્યાલ આવ્યો? સરેરાશ થશે આ. આ વેલ્યુ કેવી રીતે આપી શકાય? આઈ ઝીરો ડિવાઇડેડ બાય ટુ. તો મીન કેવી રીતે મળશે? આઈ ઝીરો ડિવાઇડેડ બાય ટુ. ખ્યાલ આવ્યો? અને એસ એટલે સ્ક્વેર, એટલે કે આઈ ઝીરોનો વર્ગ. ખબર પડી? તો એવી રીતે સૂત્ર આવ્યું છે આઈ આર એમ એસ બરાબર આઈ ઝીરોનું વર્ગમૂળ, આઈ ઝીરો ડિવાઇડેડ બાય ટુ એટલે એનો મીન, આઈ ઝીરોનો વર્ગ એટલે એનો સ્ક્વેર. ખબર પડી? એટલે આઈ આર એમ એસ બરાબર રૂટ ઓફ આઈ ઝીરો સ્ક્વેર ડિવાઇડેડ બાય ટુ. હવે આપણે બધા શબ્દોને ભેગા કરીને આરએમએસ વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા બનાવીશું. એસી પ્રવાહનો વર્ગ કરીને સરેરાશ કાઢીને તેનું વર્ગમૂળ લેવામાં આવે તેને આરએમએસ વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. આઈ રિપીટ, એસી પ્રવાહનો વર્ગ કરીને સરેરાશ કાઢીને તેનું વર્ગમૂળ લેવામાં આવે તેને આરએમએસ વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. હવે આનું સાદુરૂપ કરીએ. આ વર્ગમૂળ છે તે અંશમાં પણ એપ્લાય થશે,
છેદમાં પણ એપ્લાય થશે, અંશમાં એપ્લાય કરીએ તો આઈ જીરો સ્ક્વેરનું વર્ગમૂળ તો સ્ક્વેર છે તે નીકળી જશે, એટલે માત્ર આઈ જીરો. તો આઈ આર એમ એસ બરાબર આઈ જીરો ડિવાઇડેડ બાય રૂટ ટુ. તો આપણને આઈ આર એમ એસનું સૂત્ર મળી ગયું. આની ઉપરથી દાખલાઓ પૂછાય છે જે આપણે થોડી વાર પછી લેવાના છે. હવે એવી જ રીતે વી આર એમ એસ બરાબર શું થશે? યસ એક્ઝેક્ટલી, વી જીરો ડિવાઇડેડ બાય રૂટ ટુ. વી જીરોને બદલે તમે વી એમ અને આઈ જીરોને બદલે આઈ એમ પણ લઈ શકો છો. ખ્યાલ આવ્યો? તો આપણે એસી પ્રવાહના જે અગત્યના પોઈન્ટ હતા તે શીખી લીધા. હવે આપણે ચેપ્ટર નંબર 3ના દાખલાઓ લઈએ. પહેલો એક્ઝામ્પલ લઈએ. એક વાહક તારમાં 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહે છે. વાહકથી 20 સેન્ટીમીટર દૂરના બિંદુએ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય શોધો. આપણે જાણીએ છીએ ફિઝિક્સના દાખલા ગણવા હોય તો પહેલાં રકમને આપણે સમજવી પડે. રકમમાં કઈ કઈ કિંમત આપેલી છે તેનો ખ્યાલ હોવો જોઈએ. આપણે શું મેળવવું છે તેની ખબર હોવી જોઈએ. કેવી રીતે મેળવીશું, કયા સૂત્રનો યુઝ કરીશું તેનો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો ચાલો આપણે એક્ઝામ્પલ નંબર 1 છે તેને સોલ્વ કરીએ. આપણને એવું કીધું છે કે એક વાહક તાર છે આવી રીતે. એ વાહક તારમાં 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ છે તે વહે છે. તો આ વાહક તારથી વીસ સેન્ટીમીટરના અંતરે કોઈ એક બિંદુ હોય તો આ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું થાય? ખ્યાલ આવ્યો? તો આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે? વિદ્યુત પ્રવાહ આપેલો છે આઈ બરાબર 5 એમ્પિયર. આપણને અંતર આપેલું છે આર બરાબર 20 સેન્ટીમીટર છે. સેન્ટીમીટરમાંથી તેને મીટરમાં કન્વર્ટ કરવું પડશે. તો આપણે 100 વડે ડિવાઇડ કરીશું. આ બંને શૂન્ય છે તે કેન્સલ થઈ જશે. 2 ડિવાઇડેડ બાય 10 એટલે આવશે 0.2 મીટર. ઘણી વખત પેપરમાં મ્યુઝોરીની કિંમત છે તે આપેલી હોતી નથી, પરંતુ આપણને તેનો ખ્યાલ હોવો જોઈએ. મ્યુ ઝીરો એટલે યસ એક્ઝેક્ટલી ચુંબકીય પરમિએબિલિટી. તેનું મૂલ્ય છે 4π × 10⁻⁷ ટેસ્લા મીટર પર એમ્પિયર. ખ્યાલ આવ્યો? આટલી કિંમત આપણને આપેલી છે. આપણે શું મેળવવું છે? ચુંબકીય ક્ષેત્ર બી આપણે મેળવવું છે, એટલે બી ઇક્વલ ટુ ક્વેશ્ચન માર્ક. કયા સૂત્રનો યુઝ કરીશું? આ સૂત્રનો યુઝ કરીશું. બી ઇક્વલ ટુ મ્યુ ઝીરો આઈ ડિવાઇડેડ બાય 2πr. આ સૂત્ર દ્વારા વાહક તારથી કોઈ પણ બિંદુએ તમને ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું કહ્યું હોય તો તે આ સૂત્ર દ્વારા તમે મેળવી શકો છો. હવે આ સૂત્રમાં કિંમત મૂકીશું. મ્યુ ઝીરો બરાબર 4π × 10⁻⁷ આઈ ઇક્વલ ટુ 5, 2πm રહેશે, આર ઇક્વલ ટુ 0.2. હવે આ બંનેને સોલ્વ કરીએ તો શું થઈ જશે? અહીંયા 2π. ખ્યાલ આવ્યો? હવે 2 × 5 એટલે 10. 10 ડિવાઇડેડ બાય 0.2 એટલે તમને મળશે 50. હવે ઘાત છે તે એમનામ રહેશે. ખ્યાલ આવ્યો? 10⁻⁷. હવે અહીંયા 50 છે એટલે અહીંયા પોઈન્ટ અહીંયા હશે. ખ્યાલ આવ્યો? આ પોઈન્ટને તમારે ડાબી બાજુ ખસેડવો હોય તો તમારે ઘાતમાં શું કરવું પડે? યસ એક્ઝેક્ટલી +1 કરવા પડે. તો −7 + 1 એટલે શું થઈ જશે? −6. તો આપણને જવાબ મળી ગયો બી ઇક્વલ ટુ 5 × 10⁻⁶ ટેસ્લા. તો આ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય છે. હવે આપણે એક્ઝામ્પલ નંબર 2 લઈએ. એક સુરેખ વાહકમાં 4 એમ્પિયર પ્રવાહ વહે છે. આ વાહકથી 40 સેન્ટીમીટર દૂરના બિંદુએ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય શોધો. તો આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે? વિદ્યુત પ્રવાહ આઈ બરાબર 4 એમ્પિયર. અંતર આપેલું છે આર ઇક્વલ ટુ 40 સેન્ટીમીટર. શું કરવું પડશે?
यस एक्जेक्टली, मीटर में कन्वर्ट करवा पड़ से, डिवाइडेड बाय 100, 0 0 कैंसल, 4 भाग्य 10 એટલે 0.4, એટલે આપણને આર બરાબર 0.4 મળશે. હવે આપણે શું મેળવવું છે, ચુંબકીય ક્ષેત્ર બી આપણે મેળવવું છે. કયા સૂત્રનો યુઝ કરીશું, બી ઇક્વલ ટુ મ્યુ ઝીરો આઈ ડિવાઈડેડ બાય 2πr. બધાની કિંમત મૂકીશું, મ્યુ ઝીરો એટલે 4π × 10⁻⁷, આઈ બરાબર શું છે 4 છે, 2π એમ નમ રાખીશું, આર બરાબર 0.4. આ બંને કેન્સલ થાય તો શું મળે 2π. પછી 2 × 4 એટલે 8, 8 ભાગ્યા 0.4 કેલ્ક્યુલેટરમાં કરશો તો તમને મળશે 20. ખ્યાલ આવ્યો? અને આ 10⁻⁷ છે તે એમનેમ રહેશે. તો 20 × 10⁻⁷, તો પોઈન્ટ ક્યાં હશે, આ બાજુ હશે ને. તો તમારે તેને ડાબી બાજુ એક પોઈન્ટ ખસેડવો હોય તો શું કરવું પડશે, ઘાતમાં +1. તો આ શું બની જશે, 10⁻⁶, અને આ શું થઈ જશે 2. તો આપણને ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય મળી ગયું, બી ઇક્વલ ટુ 2 × 10⁻⁶ ટેસ્લા. હવે એક્ઝામ્પલ નંબર 3. એક કોઇલ સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સમાં 12 × 10⁻³ વેબરથી 6 × 10⁻³ વેબર જેટલો ફેરફાર 0.01 સેકન્ડમાં થતો હોય તો પ્રેરિત EMF શોધો. આ જે એક્ઝામ્પલ છે તે એક્ઝામ્પલ વિદ્યુત ચુંબકીય પ્રેરણનો, ફેરાડેનો જે બીજો નિયમ છે તેના પર આધારિત છે. આપણને શું કહ્યું છે, તેમાં એક કોઇલ છે આવી રીતે, ખ્યાલ આવ્યો, એક ચુંબક છે. હવે ચુંબકને આવી રીતે તમે પસાર કરો છો તો આ કોઇલમાં શું થશે, યસ એક્ઝેક્ટલી, આ કોઇલમાં પસાર થતું જે ચુંબકીય ફ્લક્સ છે તેમાં ફેરફાર થાય છે, તેના લીધે શું થશે, આ કોઇલમાં પ્રેરિત EMF છે તે ઉત્પન્ન થાય છે, તે આપણે મેળવવું છે. ખ્યાલ આવ્યો? તો આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે, 5 1 = 12 × 10⁻³ વેબર, 5 2 = 6 × 10⁻³ વેબર, સમય આપેલો છે Δt = 0.01 સેકન્ડ. આપણે શું મેળવવું છે, પ્રેરિત EMF. E = ? કયા સૂત્રનો યુઝ કરીશું, તો ફેરાડેનો બીજો નિયમ ના સૂત્ર પ્રમાણે E = −Δ5/Δt, જ્યાં Δ5 શું છે, યસ એક્ઝેક્ટલી, ચુંબકીય ફ્લક્સમાં થતો ફેરફાર, Δt શું છે, સમયમાં થતો ફેરફાર. તો આપણને સમય તો આપી દીધેલો છે અને ફ્લક્સ છે એમાં 2 ફેરફાર આપેલા છે, તો આપણે શું કરવું પડશે, એની બાદબાકી કરવી પડશે. તો 5 2 − 5 1, તો આની ઉપરથી આ સૂત્ર આવે છે, −5 2 − 5 1 / Δt. આ સૂત્રમાં આપણે કિંમત મૂકીએ તો 5 2 = 6 છે, 5 1 = 12 છે. હવે અહીંયા 10⁻³ બંનેમાં સરખું છે એટલે આપણે એને કોમન લઈ લેશું. ખ્યાલ આવ્યો? અને આ શું, અને આ જે છે તે કાઉસમાં જતું રહેશે, તો કાઉસમાં 6 − 12 × 10⁻³, ખબર પડી, Δt છે તે 0.01 છે. હવે આને આપણે સોલ્વ કરીએ, 6 − 12 = −6, −± થઈ જશે એટલે 6, 6 × 10⁻³ / 0.01, કેલ્ક્યુલેટરમાં 6 / 0.01 કરો તો શું મળશે, 600. કેલ્ક્યુલેટરનો યુઝ કરવાની પણ જરૂર નથી, 0.01 એટલે 1/100, છેદનો છેદ છે ક્યાં જાય, અંશમાં જાય, તો 6 × 100 એટલે 600, ખબર પડી. હવે 600 × 10⁻³, 10⁻³ એટલે 1/1000, 600/1000 કરો તો બંને 0 છે તે કેન્સલ થાય, 6/10 એટલે 0.6. તો આપણને પ્રેરિત EMFનું મૂલ્ય મળી ગયું, E = 0.6 વોલ્ટ.
હવે આવે છે નેક્સ્ટ એક્ઝામ્પલ, એક્ઝામ્પલ નંબર 4. એક કોઇલ સાથે પ્રેરિત ઈએમએફ 300 વોલ્ટ હોય અને ચુંબકી ફ્લક્સમાં થતો ફેરફારનો સમય 10^-2 સેકન્ડ હોય તો કોઇલ સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સનો ફેરફાર શોધો. આ એક્ઝામ્પલમાં આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે, પ્રેરિત ઈએમએફ ઈ આપેલું છે, ઈ બરાબર 300 વોલ્ટ. ચુંબકી ફ્લક્સમાં થતા ફેરફારનો સમય આપેલો છે ડેલ્ટા ટી બરાબર 10^-2 સેકન્ડ. આપણે શું મેળવવું છે, કોઇલ સાથે સંકળાયેલ ચુંબકી ફ્લક્સનો ફેરફાર આપણે મેળવવો છે. હવે વિદ્યુત ચુંબકીય પ્રેરણના ફેરાડેના બીજા નિયમ પ્રમાણે ઈ બરાબર -Δ5/Δt. તો Δ5ને સૂત્રનો કરતા બનાવો તો આપણે શું મળશે, Δ5 બરાબર E×Δt. આપણે અહીં જે માઇનસ નિશાની છે આપણે અવગણીએ છીએ, તો આપણને સૂત્ર મળી ગયું Δ5 બરાબર E×Δt. તો એના બરાબર શું થશે, ઈ બરાબર છે 300, Δt બરાબર 10^-2 ઘાત. 10^-2 ઘાત એટલે 1/100, બંને શૂન્ય કેન્સલ થઈ જશે તો શું બચશે, 3. તો આપણને ચુંબકી ફ્લક્સનો ફેરફાર મળી ગયો Δ5 બરાબર 3 વેબર. હવે એક્ઝામ્પલ નંબર 5. એસી સોર્સમાંથી મળતો પ્રવાહ I બરાબર 5 sin 314 t છે તો પ્રવાહની RMS કિંમત શોધો. આપણને એસી વિદ્યુત પ્રવાહ છે તે ઇક્વેશન સ્વરૂપે આપેલો છે, I બરાબર 5 sin 314 t. હવે થિયરી પ્રમાણે એસી વિદ્યુત પ્રવાહનું ઇક્વેશન શું છે, I બરાબર Im sin ωt. ખ્યાલ આવ્યો. હવે આ બંનેને આપણે કમ્પેર કરીએ, સરખાવીએ તો Im બરાબર શું થાય, યસ એક્ઝેક્ટલી 5 થાય, ઓમેગા બરાબર શું થાય, 314 થાય. ખ્યાલ આવ્યો. હવે Im શું છે, યસ એક્ઝેક્ટલી Im એટલે મહત્તમ વિદ્યુત પ્રવાહ. ખ્યાલ આવ્યો. તો આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે, મહત્તમ વિદ્યુત પ્રવાહ Im બરાબર 5 એમ્પિયર. આપણે શું મેળવવું છે, IRMS. RMS એટલે રૂટ મીન સ્ક્વેર વિદ્યુત પ્રવાહ આપણે મેળવવો છે. કયા સૂત્રનો યુઝ કરીશું, IRMS બરાબર Im/√2. સૂત્રમાં કિંમત મૂકીએ, Im બરાબર 5/√2. √2ની વેલ્યુ કેટલી છે, 1.41. તો કેલ્ક્યુલેટરમાં 5/1.41 કરશો તો શું મળશે, 3.54. તો આપણને IRMS મળી ગયો 3.54 એમ્પિયર. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ આવે છે, એક્ઝામ્પલ નંબર 6. એસી સોર્સમાંથી મળતો પ્રવાહ I બરાબર 14 sin 314 t છે તો પ્રવાહની RMS કિંમત શોધો. તો આની જેમ જ ગીવન ડેટા તરીકે તમને શું આપેલું છે, મહત્તમ વિદ્યુત પ્રવાહ કેટલો છે, 14 એમ્પિયર. શું મેળવવું છે, IRMS. કયા સૂત્રનો યુઝ કરીશું, IRMS બરાબર Im/√2. Im બરાબર 14/√2. √2 બરાબર 1.41. કેલ્ક્યુલેટરમાં 14/1.41 કરશો તો તમને 9.92 મળશે. તો આપણને IRMS મળી ગયો 9.92 એમ્પિયર. હવે એક્ઝામ્પલ નંબર 7. એક ઇસ્ત્રીનો અવરોધ 100 ઓહમ છે, તેને 220 વોલ્ટ 50 હર્ટ્ઝના એસી સોર્સ સાથે જોડેલ છે તો તેનો મહત્તમ ઈએમએફ તથા RMS પ્રવાહ શોધો. તો આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે, ઇસ્ત્રીનો અવરોધ આપેલો છે R બરાબર 100 ઓહમ. પછી તમને શું કીધું છે કે આ ઇસ્ત્રી છે તે એસી સોર્સ સાથે જોડેલી છે અને 220 વોલ્ટ અને 50 હર્ટ્ઝ એવું લખેલું છે. એનો અર્થ એવો થાય છે કે વોલ્ટેજ છે તે
VRMS છે. ખ્યાલ આવ્યો? આપણને જે વેલ્યુ આપેલી છે તે રૂટ મીન સ્ક્વેરની વેલ્યુ આપેલી છે. તો VRMS બરાબર શું થશે? 220 વોલ્ટ. આપણે શું મેળવવું છે? મહત્તમ EMF. મહત્તમ EMF એટલે મહત્તમ વોલ્ટેજ. VM બરાબર ક્વેશ્ચન માર્ક. બીજું શું મેળવવું છે? IRMS. RMS પ્રવાહ આપણે મેળવવો છે. કયા સૂત્રનો યુઝ કરીશું? VRMS બરાબર VM ડિવાઇડેડ બાય રૂટ. તો VMને સૂત્રનો કરતા બનાવો તો રૂટ ટુ ક્યાં જશે? આ બાજુ આવશે ગુણાકારમાં. તો VM બરાબર રૂટ ટુ VRMS. તો આપણે કિંમત મૂકીએ, રૂટ ટુ બરાબર શું થાય છે? 1.41. VRMS બરાબર 220. કેલ્ક્યુલેટરમાં 1.41 ગુણ્યા 220 કરશો તો તમને મળશે 310.2 વોટ. તો આપણને મહત્તમ EMF મળી ગયું VM બરાબર 310.2 વોલ્ટ. હવે આપણે જાણીએ છીએ ઓહમના નિયમ પ્રમાણે I બરાબર V ડિવાઇડેડ બાય R. તો આપણે આની ઉપરથી IRMS બરાબર VRMS ડિવાઇડેડ બાય R સૂત્રમાં કિંમત મૂકીશું. VRMS બરાબર 220, R બરાબર 100, 0 0 કેન્સલ, 22/10 એટલે 2.2. તો આપણને RMS પ્રવાહ મળી ગયો IRMS બરાબર 2.2 એમ્પિયર. હવે આવે છે એક્ઝામ્પલ નંબર 8. એક બલ્બનું રેટિંગ 100 વોટ 220 વોલ્ટ છે. તેને 220 વોલ્ટ સપ્લાય સાથે જોડતા ફિલામેન્ટનો અવરોધ, મહત્તમ EMF તથા બલ્બમાંથી વહેતો RMS પ્રવાહ શોધો. તો આપણને ગીવન ડેટા તરીકે શું આપેલું છે? પાવર આપેલો છે P બરાબર 100 વોટ. આપણને શું કીધું છે કે આ બલ્બ છે તે AC સોર્સ સાથે જોડેલો છે, સપ્લાય સાથે જોડેલો છે. તો જે વોલ્ટેજ છે કેવો હશે? યસ, એક્ઝેક્ટલી VRMS. VRMS બરાબર 220 વોલ્ટ. આપણે શું મેળવવું છે? ફિલામેન્ટનો અવરોધ R, મહત્તમ EMF એટલે કે મહત્તમ વોલ્ટેજ VM અને RMS પ્રવાહ IRMS આપણે મેળવવો છે. બીજા ચેપ્ટરમાં આપણે શીખી ગયા P બરાબર V² ડિવાઇડેડ બાય R. તેના ઉપરથી P બરાબર VRMS² ડિવાઇડેડ બાય R. Rને સૂત્રનો કરતા બનાવીએ તો R છે તે ઉપર જશે, P છે તે નીચે આવશે. તો R બરાબર VRMS² ડિવાઇડેડ બાય P. સૂત્રમાં કિંમત મૂકીએ, V² છે એટલે 220 × 220 / P એટલે 100. તો આ 0 0 0 0 કેન્સલ થશે. કેલ્ક્યુલેટરમાં 22 × 22 કરશો એટલે 484 મળશે. તો આપણને ફિલામેન્ટનો અવરોધ મળી ગયો R બરાબર 484 ઓહમ. હવે VM બરાબર રૂટ ટુ VRMS. આના પરથી ખ્યાલ આવ્યો? સૂત્રમાં કિંમત મૂકીશું, રૂટ ટુ બરાબર 1.41. VRMS કેટલો છે? 220. કેલ્ક્યુલેટરમાં 1.41 × 220 કરશો તો તમને મળશે 310.2 વોલ્ટ. તો આપણને મહત્તમ EMF મળી ગયો VM બરાબર 310.2 વોલ્ટ. હવે IRMS. તો આપણે સૂત્ર જાણીએ છીએ, IRMS બરાબર VRMS ડિવાઇડેડ બાય R. સૂત્રમાં કિંમત મૂકીશું, VRMS કેટલો છે? 220. R આપણે મેળવેલો છે કેટલો છે? 484. તો કેલ્ક્યુલેટરમાં આપણે 220 / 484 કરીશું તો આપણને શું મળશે? 0.45. તો આપણને IRMS મળી ગયું IRMS પ્રવાહ 0.45 એમ્પિયર. તો અહીં ચેપ્ટર નંબર 3ના દાખલાઓ પૂરા થાય છે. જો આ લેક્ચરમાં તમને કોઈ ક્વેશ્ચન હોય, કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.